Hi everyone, very sorry. Last time my computer sort of crashed. Okay, so we were somewhere here. We had discussed. આપણે ડિસ્કસ કર્યું હતું રૂટ કેપ, મૂળ ટોપ. ઓકે, જ્યાં આવે જે પ્રોટેક્ટિવ લેયર છે. પ્રોટેક્ટિવ લેયરમાં પણ એના ઉપરના સેલ્સ જે હોય દે આર ઓલમોસ્ટ ડેડ. ઓકે, અને અંદરની બાજુ અમુક લાઈવ સેલ્સ હોય. they protect this tender apical meristem. આ જે વર્ધમાન પેશી જે છે એને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. Fine. Then after this root cap or apical meristem, જે મેરિસ્ટેમેટિક વર્ધનશીલ ક્રિયાવિધિનો પ્રદેશ હોય, okay, region of meristematic activity, એના પછી આપણે વાત કરી હતી zone of elongation or region of elongation. Fine. વિસ્તરણનો પ્રદેશ. We were discussing region of maturation, પરિપક્વનનો પ્રદેશ. This is where actually the differentiation takes place. Okay, વિભેદન જે આપણે ભણ્યા હતા, વિભેદન, પુનઃવિભેદન, નિર્વિભેદન ટાઈપ. તેમાં જે ફર્સ્ટ હતું વિભેદન, એટલે કે એક સેલ જે છે, એક કોષ જે છે, એ હવે કોઈ સ્પેસિફિક ફંક્શન કરવા માટે અલગ પડે છે. So that happens in region of maturation. એ પરિપક્વનના પ્રદેશની અંદર થાય છે, આ ઉપરનો ભાગ. હવે બીજા કરતા અગર તમે આ ભાગ જુઓ તો તમને દેખાશે યુ સી જો આ વચ્ચેના પિંક કલરના સેલ અલગ અલગ પડતા હોય એવું દેખાય છે, તો ત્યાં ઝાઇલમ બનવાની શરૂ થશે પ્રોપર. પછી આ એન્ડોડર્મિસ બનવાની શરૂ થાય, પેરીસાયકલ, ફ્લોએમ. આ રીતના અલગ અલગ પાર્ટ્સ જે છે એ તમને આ ઝોન ઓફ મેચ્યુરેશન થી વધારે ક્લિયરલી બનતા જોવા મળે. Then these regions have root hairs. Root hair ને કહેવાય છે મૂળ રોમ. આમાં પણ તમે જુઓ તો ઇટ ઇઝ નથિંગ બટ આ એક સેલ હોય, એક કોષ હોય. એ કોષની જે સેલ મેમ્બ્રેન હોય ને, કોષરસ પટલ, એ કોષરસ પટલ આવી રીતના તંતુમય થઈ જાય. ઇટ બીકમ્સ ફાઈબર લાઇક એન્ડ ઇટ કમ્સ આઉટ. ઓકે, સો ધીઝ આર કોલ્ડ રૂટ હેર્સ ઓર મૂળ રોમ. ફાઇન. જેમાં તમને આટલા પતલા પતલા દેખાય છે ને, થોડુંક ડાઈ નાખી છે ગ્રીન કલરની એટલે થોડું ક્લિયરલી દેખાય. બાકી તો એટલા નાના હોય કે ખાલી પ્લાઝમા મેમ્બ્રેનની જ આમ એક્સટેન્શન છે ને, તો દે આર વેરી થિન. બટ રૂટ હેરના કારણે સરફેસ એરિયા જે છે એ વધી જાય છે, એટલે શોષણ હોય, absorption of water or of minerals that can happen better. Okay, so the root hairs absorb water and they absorb minerals from the soil. Fine, we had ended there. Now we start with the second lecture. Today we will be studying modifications of root. આપણે લાસ્ટ ટાઈમ મૂળ ભણ્યા. ઓકે, કેવા પ્રકારના હોય, મોનોકોટમાં કેવું હોય, ડાયકોટમાં કેવું હોય, એનું કામ શું હોય, all of that we studied. Okay, અને એના પાર્ટ્સ પણ હમણાં ભણ્યા. Fine, regions. Now today we study the modifications of root. કે એમાં શું ફેરફારો થાય છે, એમાં શું અડાપ્ટેશન્સ છે, એમાં શું મોડિફિકેશન્સ છે. તો મૂળના રૂપાંતરણ. અનફોર્ચ્યુનેટલી આનું ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં ક્યાંય ટ્રાન્સલેશન નથી ઇંગ્લિશનું. સો વી વિલ હેવ ટુ કન્ટિન્યુ વિથ ધીસ. બટ જેટલું મારાથી થશે એટલું I will add the Gujarati words also. Okay, I'll explain in Gujarati at least. So modification of taproot. I hope you all remember કે taproot જે છે is nothing but it is the primary root જે radical માંથી આવ્યું છે. Okay, ભ્રૂણ મૂળમાંથી જ એની ઉત્પત્તિ થઈ છે એવું રૂટ છે. and taproot is seen in dicots, right? Dicotyledonous plants. Fine. તો આવા taprootના modification for storage એટલે સંગ્રહ માટે. There could be fusiform roots or spindle roots. Spindle જે છે ને એનો આવો shape હોય. થોડું ઘણું I'll try to draw. સ્પિન્ડલ એટલે તમને કહું નામ ક્યાંથી આવ્યું છે. ઓલું કોઈ દિવસ કપડા બનાવતા હોય એ જોયું છે, કાપડ બનાવતા હોય એમાં નીચે એક આવું શટલ હોય આવા જ શેપનું, એને સ્પિન્ડલ કહેવાય. એ શટલ છે ને એમાં દોરો પોરવેલો હોય અને એ વારંવાર લેફ્ટ રાઈટ જતું હોય અને એ રીતના આખું વીવિંગ થતું હોય. ઓકે, તો એ વીવિંગમાં આવા ટાઈપના શું કહેવાય તમને સ્પિન્ડલ જોવા મળે. ઓકે, તો એના ઉપરથી નામ આપ્યું છે સ્પિન્ડલ રૂટ્સ or fusiform roots. Now these roots are thicker in the middle
and tapering on the ends. આ છે ને વચ્ચે સ્ટાર્ટિંગ થી લઈને વચ્ચે સુધી એકદમ જાડા પાડા હોય અને અચાનકથી જે એન્ડ આવે ને છેડો એમાંથી એકદમ પતલા થઈ જાય. એક્ઝામ્પલ છે મૂળો. ખાધો હશે ને સલાડમાં મૂળો તો. So radish or મૂલી is the example for fusiform or spindle roots. Then you have conical roots. Conical એટલે આ તમે જુઓ ને તો કોન શેપનું લાગે. આપણે આઈસ્ક્રીમનો કોન ખાઈ કેવો હોય એવા કોન શેપનું લાગે. ઓકે, એનું એક્ઝામ્પલ છે કેરેટ. એ ઉપરથી જાડું અને નીચે જેમ જતા જાવ એમ ધીરે ધીરે પતલું થતું જાય. Then there are napiform roots. Napiform નો મતલબ શું થાય તો કે ઉપર એકદમ દડા જેવા ફૂલાઈ ગયા હોય. ઓકે, so they are swollen and ball like, very fleshy on the top but suddenly taper. આમ નીચે અચાનકથી જ આવું પતલું થઈ જાય. Okay, so they are spherical at the top and tapering at the lower end. Example is turnip. Turnip જે છે is shown here like this. Okay, in different books you might have also seen they show it એને ઉપરથી પર્પલ અને નીચેથી યલો કલરનું ડ્રો કરીને દેખાડે. અને અગર અહીંયા બહુ ઓછું ટર્નિપ મેં જોયું છે, એમ લોકોમાં એટલું પોપ્યુલર નથી, અહીંયાનું એક ક્રોપ પણ નહીં હોય. ઓકે, ફાઇન. ધેન કમ્સ સુગર બીટ. સુગર બીટ જે છે જે આપણે જેને બીટરૂટ કહીએ ને એ બીટરૂટ જ છે અને એનું સાયન્ટિફિક નેમ થાય છે બીટા વલ્ગારિસ. ઓકે, સો હિયર યુ હેવ બીટરૂટ. આ બીટરૂટ છે તમારા ઉપરથી એકદમ ફૂલેલા અને નીચેથી એકદમ પતલા પતલા. And finally there are tuberous root. Tuberous root એટલે છે ને આડા અવડા ગમે ત્યાંથી ફૂલાઈ ગયા હોય ગમે ત્યાંથી પતલા હોય. ઓકે, આ બધા તમે જોઈ શકો છો એક જ ઝાડવાના અલગ અલગ, મતલબ આ મિરાબિલિસ જલાપા નામનું એક પ્લાન્ટ છે. ઓકે, this you might have seen. અહીંયા આપણે થાય છે તો આવા મિરાબિલિસ જલાપા એકદમ આમાં પર્પલ કલરના પિંક કલરના ફ્લાવર્સ હોય. ઓકે, એના જે રૂટ્સ અગર તમે એને કાઢો, એના મૂળ સહિત કાઢો તો એના મૂળ આવા અજીબો ગરીબ શેપમાં ફૂલાયેલા હોય, swollen હોય. ઓકે, સો irregular and any portion of root becomes swollen. કોઈ પણ પાર્ટ હોય રૂટનો એ swollen થઈ જાય છે, ફૂલી જાય છે. The example is of Mirabilis jalapa. Okay, remember this plant. આ Mirabilis જે છે એને 4 o'clock plant પણ કહેવાય છે. અને આ તમે genetics ભણશો ને ત્યારે geneticsમાં પણ આવશે. Okay, so it is very important. Remember the name Mirabilis. Okay, once again just a recap, તમને થોડું સાથે સાથે જ યાદ રહેતું જાય એના માટે. There are modification of tap root. Okay, આ બધા હજી tap root જ છે. Tap root is the main root. તો એ જે રેડિકલમાંથી ડેવલપ થતો મેઇન રૂટના મોડિફિકેશન છે, રૂપાંતરણ છે ફોર સ્ટોરેજ, સંગ્રહ માટે. અગેન આમાં શું શું સ્ટોર થાય છે તો મોસ્ટલી સ્ટાર્ચ સ્ટોર થાય. ઓકે, સ્ટાર્ચ છે, શુગર છે, એવી અલગ અલગ આઇટમ સ્ટોર થાય. કેરેટને આપણે એવા હાઇબ્રિડ બનાવ્યા છે કે કેરેટમાંથી હવે તમને જે કેરોટીન કહેવાય ને, કેરોટીન એટલે વિટામિન એ નું પ્રિકર્સર. તે વિટામિન એ આપણે એમ કહીએ ને કે ગાજર ખાય તો વિટામિન એ બહુ મળે, તો એવા ટાઈપનું આ આપણે એને બ્રીડિંગ કરીને બનાવી નાખ્યું છે કે એમાંથી ઘણું બધું ઓરેન્જ કલરનું બની જાય અને ઘણું બધું વિટામિન એ મળે. રાઈટ, સો ધીઝ રૂટ્સ સ્ટોર એનર્જી. ઓકે, એનર્જી સ્ટોર કરીને રાખે છે ઇન ફોર્મ ઓફ સ્ટાર્ચ એન્ડ ઇન અધર ફોર્મ્સ. સ્ટાર્ચના અલાવા, એનર્જીના અલાવા એ પાણીનું પણ સંગ્રહ કરે. મૂળો ખાધો છે કોઈ દિવસ તો એકદમ આમ પાણીવાળો હોય ને, પાણીદાર, તો બધાની અંદર આવા અલગ અલગ સ્ટોરેજના ફંક્શન છે. ફાઇન. In some there are fusiform or spindle roots. Example is radish. આ થઈ ગયું તમારું fusiform or spindle roots. પછી આવે છે conical root. એનું નામ તો હવે તો તમે ઇઝીલી યાદ રાખી લેશો, રાઈટ? કોનિકલ એટલે કોન જેવું, આઈસ્ક્રીમ કોન જેવું. અને એનું મોસ્ટ કોમન એક્ઝામ્પલ છે આપણું કેરેટ, ગાજર. પછી આવે napiform roots. napiform roots જે છે they are like beetroot. Okay, beetroot અચાનકથી ઉપર ફૂલાઈ ગયેલું હોય એકદમ મસ્ત દડાના શેપમાં અને નીચે પતલું પતલું થઈ જાય. Okay, so the top is spherical and the bottom is tapering. Tapering એટલે ધીરે ધીરે પતલું થઈ જવું, અણીદાર થવું. Okay, and then you have tuberous roots. Tuberous roots જે છે they can get swollen in any shape and size. Okay, at any place. એ ગમે એ રીતના ગ્રો થઈ શકે છે. ફાઇન. હા, વન મોર થિંગ.
આમાં કોઈ બટેટા નહીં લખતા. ઓકે, પટેટો લખીને નહીં આવવાનું. પટેટો જે છે ઇઝ નોટ અ રૂટ. એ મૂળ નથી. ભલે લાગે આપણને એવું કે કંદમૂળ હશે, પણ એ મૂળ નથી. ઓકે, ઇટ ઇઝ એકચ્યુઅલી સ્ટેમ. એ સ્ટેમ છે, પ્રકાંડ છે. એ પ્રકાંડના મોડિફિકેશન, રૂપાંતરણ આપણે ભણશું જ્યારે સ્ટેમ મોડિફિકેશન્સ ત્યારે આવશે. ઓકે, એટલે આ ક્યાંય પૂછાઈ જાય કે ક્યાંય ઓપ્શન મૂકે તો પોટેટો જોઈને રાજી નહીં થવાનું. ઇટ ઇઝ નોટ અ મોડિફિકેશન ઓફ taproot or root in general. Very good. Chalo. Then modification of taproot for respiration. A special case છે. Okay. In marshes and swamps, swamp એટલે દલદલ થાય. દલદલ એટલે બહુ બધી માટી ને એવું ન હોય, કાદવ કીચડ વાળી જગ્યા, એવી જગ્યામાં અને બહુ પાણી વાળી જગ્યામાં. Okay. Some branches of taproot grow vertically upward and come on the surface. અહીંયા તમે નીચે જોઈ શકો છો, આ નીચે પાણી છે ને એકદમ દલદલ જેવું છે. તો આ પ્લાન્ટ જે હોય એ પ્લાન્ટના રૂટ્સ they become positively phototrophic and negatively geotrophic. આમાં લખેલું નથી, પણ તમારી નોટ્સમાં લખો positively phototrophic અને negatively geotropic. ફોટોટ્રોપિક નો મતલબ થાય પ્રકાશની તરફ ગ્રોથ થવો, અને જીઓટ્રોપિક નો મતલબ થાય કે પૃથ્વીની તરફ ગ્રોથ થવો. પણ અહીંયા પૃથ્વીના ઓપોઝિટ, ઓકે, અર્થની ઓપોઝિટ, ગ્રેવિટીની ઓપોઝિટ ગ્રોથ થાય છે, એટલે એને નેગેટિવ જીઓટ્રોપિઝમ કહેવાય. ક્લિયર? ઓકે. So these roots are called pneumatophores. જ્યાં બી ન્યુમા આવે, PNEUMA, એટલે રેસ્પિરેટરી સિસ્ટમ, શ્વસન તંત્ર સાથે એને કંઈક રિલેશન હોય. ઓકે, તો ન્યુમેટોફોર્સ જે છે આ નથિંગ બટ દે આર રૂટ્સ. અને આ રૂટ્સ નું કામ શું છે? તો કે એની ઉપર નાના નાના આવા લેન્ટિસેલ્સ હોય. લેન્ટિસેલ્સ એટલે વાત છિદ્રો. ઓકે, આપણે શ્વસન ભણેલા છીએ. તો આવા લેન્ટિસેલ આવેલા હોય, અને આ લેન્ટિસેલના થ્રુ એર જે છે, હવા, from the outside it will enter inside and carbon dioxide will go outside. Okay, આવું થવાનું કારણ શું? તો because they are living very close to the sea. Okay, દરિયાના નજીક અથવા આવા દલદલની અંદર રહેતા હોય, કાદવ કીચડની અંદર રહેતા હોય, તો એના મૂળને, એના રૂટ્સને ઓક્સિજન મળી રહે નહીં. હવે પાછું શ્વસન યાદ કરો, રેસ્પિરેશન. We have discussed કે every part of the plant respires for its own self. Okay, હરેક અંગો જે છે પ્લાન્ટના એ પોતાની મેળે જ જે શ્વસન વાયુઓ હોય, ઓકે, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ એક્સચેન્જ કરે છે. ફાઇન. તો અગર આ રૂટ અંદરના અંદર રહે તો એ સડી જાય, એને ઓક્સિજન મળે જ નહીં. તો ટુ ગેટ ઇનફ ઓક્સિજન એ આ રીતના બહાર ડેવલપ થાય છે. એક્ઝામ્પલ ઇઝ ઓફ રાઇઝોફોરા. આ રાઇઝોફોરા જે છે ઇઝ અ મેંગ્રોવ પ્લાન્ટ. આ મેંગ્રોવ અગેન યાદ રાખજો, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આમાં તમે અગર કોઈ દિવસ પિરોટન કે નરારા કે ઇવન અમુક વેરાવળ કે એવી જગ્યાએ ગયા હોય, તેમાં અમુક જગ્યાએ દરિયાકાંઠે તમને આ ટાઈપનું દેખાય. ઓકે, અમુક વાર ખાલી ઓલા આઈલેન્ડ હોય ને, ટાપુ, એ ટાપુ ઉપર પણ તમને આવું દેખાય. એના પરથી મને યાદ આવ્યું, એક મૂવી છે લાઈફ ઓફ પાઈ કરીને, સાંભળ્યું છે નામ? તો એ લાઈફ ઓફ પાઈમાં એક ટાપુ ઉપર પહોંચે છે ઓલા વાઘ હારે, અને ત્યાં તમે જોજો, ત્યાં જે તમને દેખાડ્યું છે ને, દે આર ઓલ્સો મેંગ્રોવ. ઓકે, અને આ મેંગ્રોવના આખા ફોરેસ્ટ હોય. ફાઇન. તો આ મેંગ્રોવ છે, કાં તો એમાં આવા ન્યુમેટોફોર્સ હોય, અથવા જે તમને અહીંયા દેખાય છે ને એમ એના રૂટ્સ ઘણા બધા બહાર ડેવલપ થાય to be able to absorb enough oxygen. So this is modification of taproot for respiration. Now we talk about modification of adventitious root. Adventitious root જે છે એનો મતલબ થાય કે જે રેડિકલમાંથી ના બનતું હોય ને એવું રૂટ. ઓકે, અગર યાદ ન હોય તો લખી નાખો. adventitious root જે છે એનો મતલબ છે the root which is not formed from the radical. રેડિકલમાંથી નથી બનતું એવા ટાઈપનું રૂટ. ઓકે, આંગતુક અથવા અસ્થાનિક મૂળ જેને આપણે કહેતા હતા ને, એ આ અસ્થાનિક મૂળ છે.
એના શું મોડિફિકેશન જોવા મળે છે? તો ફેસિક્યુલેટેડ રૂટ્સ. ફેસિક્યુલેટેડ નું મીનિંગ શું થાય? એક સાથે ગ્રુપમાં. ઓકે, આવી રીતના fasciculated roots are swollen roots in clusters. Cluster એટલે group. Okay, example is asparagus. Asparagus જે છે એકદમ આમ પતલી ડાળખી જેવું હોય ને એ લોકો ખાવામાં ને સૂપમાં ને એમાં નાખે. આપણે અહીંયા બહુ પ્રચલિત નથી, પણ એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં યુઝ થાય. તો એ આવી ડાળખી જેવું જોઈએ. અહીંયા જે તમને દેખાડ્યું છે ને એવું ડાળખી ટાઈપનું જોઈએ. ઓકે, એનું પ્રકાંડ જે હોય, સ્ટેમ જે હોય, ઇઝ eaten. Now, asparagus roots, these are the adventitious roots. These roots are also edible, fine, and they start getting swollen. So some of these roots are used in some recipes. એવી રીતના રેસીપીમાં પણ યુઝ કરતા હોય છે. પછી આવે છે દહાલિયા. દહાલિયા બી છે, એ પણ તમે સાંભળેલું હશે. આવા ફ્લાવર્સ જોયા છે ને, તો આ ફ્લાવર્સ જે છે અહીંયા દેખાડેલા, these are all dahlia flowers. અને આ દહાલિયાનો અગર તમે આખે આખો છોડ બહાર કાઢો, if you remove the whole plant from the planter or from your garden, so you will find such roots. Okay, these are roots, fasciculated roots. They will be in clusters and they would have swollen like this. Swollen એટલે સૂજી જવું, okay, ફૂલી જવું. So here are the fasciculated roots. Example is asparagus and dahlia. Then you have tuberous adventitious roots. Tuberous adventitious roots જે છે, they store food and become irregularly swollen. Okay, આ પાછું irregular swell થવા વાળા આવી ગયા, right? For example, sweet potato. Okay, sweet potato again એ tap root નથી, એ adventitious root છે. Okay, અહીંયા તમે જુઓ તો આ આખે આખું sweet potato નું તમારું વાઇન. ઓકે, અને વાઇન કહેવાય, એક આખી વેલો. આ વેલામાંથી આ ઉપર પાંદડા ઉગ્યા છે, લીવ્સ, અને નીચેની તરફ આ ટાઈપના રૂટ જે છે એ બની ગયા છે. But because these roots are not arising from the radicle, they are called adventitious. અને ઘણું બધું ફૂડ સ્ટોર કરશે ને એકદમ સ્વીટ સ્ટાર્ચી થઈ જશે. Okay, so these are the tuberous adventitious roots. Sweet potato નું scientific name છે Ipomia batatas. Okay, તમે ઘણી બધી લેંગ્વેજીસમાં જોશો તો બટેટાને કા પોટેટો કે કા બટાટા કે એવું સેમ ભળતા નામ જેવા જ નામ હોય. ઓકે, સો ધ બટેટાસ આઈ થિંક તમને યાદ રહી જશે. If you want to remember, again this is not given in your textbook, but these are important. Okay, ખાલી important છે, એકવાર તમે આ લેક્ચર દરમિયાન પણ અગર શીખેલા હોય તો it might help you somewhere in future. Then the modification of adventitious root, we are still talking about the adventitious roots. They can be beaded or moniliform. Beaded નો મતલબ શું થાય? Beaded એટલે મોતી, મોતી વાળા હોય એ ટાઈપનું લાગે, જેવું તમને આમાં દેખાડ્યું છે. અમુક જગ્યાએ આવું ફૂલાઈ ગયું હોય મોતીની જેમ. So they are called beaded or moniliform roots. These roots swell up like beads at different places. ઘણી બધી અલગ અલગ જગ્યાએ આવી રીતના એ સ્વેલ થઈ જાય. Example is vitis. Vitis જે છે એ ગ્રેપ વાઇન છે. ઓકે, ગ્રેપ્સ કેવી રીતના ઉગે જોઈ છે? આખે આખા ક્લસ્ટરમાં ઉગે, ઓકે, આખા ગ્રુપમાં ઉગે. તો એની જે પ્લાન્ટ હોય એનું જે એને કહેવાય વાઇટિસ, અને વાઇટિસના રૂટ્સ આવા મોનિલિફોર્મ ટાઈપના હોય છે. Then Mormodica જે છે is common name for bitter gourd. અને bitter gourd એટલે કારેલું. કારેલાના મૂળ અગર કાઢો ને તો પણ એ તમને આવા બીડ ટાઈપના દેખાય. ઓકે, એમાં મૂળમાં આવા બીડ્સ બની ગયા હોય એવું. Then there are stilt roots. Stilt root જે છે or brace roots, એટલે આ stilt root ને prop root પણ કહેવાય છે. એ ખાલી આમ શું કહેવાય, સ્ટેબલ થવા માટે હેલ્પ કરે. ઓકે, સ્ટિલ્ટ અગર કોઈને ખબર હોય ફ્રેક્ચર થયું હોય ને તમને આગળ પાછળ પાટિયા બાંધીને જે કરી દેતા ને જૂના જમાનામાં, એટલે એ આખો પગ વળે જ નહીં, એને સ્ટિલ્ટ કહેવાતું. પછી બ્રેસ એટલે નો કે ઇંગ્લિશમાં બ્રેસ યોર સેલ્ફ એટલે પકડી લ્યો, એમ જકડી લ્યો. તો આને બ્રેસ રૂટ્સ પણ કહેવાય છે. દે આર સપોર્ટિંગ રૂટ્સ. ઓકે, ખાલી સપોર્ટ કરે છે. એક્ઝામ્પલ મેઝ, મકાઈની અંદર
sugar cane, જો અહીં sugar cane નો મને ફોટો મળ્યો તો મેં નાખ્યો છે. Here you have your sugar cane, શેરડી, અને શેરડીમાં નીચેના જે પાર્ટ હોય અમુક ત્યાંથી આવા રૂટ જે છે ડેવલપ થાય just to support the plant. Okay, so these are stilt roots or brace roots. Then the final example is of pandanus. આ pandanus છે આપણે તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે, ગાર્ડન્સમાં, હોટેલ્સમાં, રેસ્ટોરન્ટમાં, અથવા ક્યાંક એમનેમ ઉગી ગયા હોય એવા. So these pandanus also, આમાં જે તમને બહાર નીકળેલા દેખાય છે, these are nothing but stilt roots or brace roots. Fine. So here we end today's lecture. હવે રૂટ પણ જે છે એનું મોર્ફોલોજી અહીંયા પૂરું થાય છે. ક્લિયર? જે પણ મેં આ લેક્ચરમાં ભણાવ્યું, ટ્રાય એન્ડ now whenever you go out, okay, તમે કોઈ દિવસ બહાર જાઓ અથવા ઘરે આવી રીતના સ્વીટ પટેટો મગાવ્યું હોય તો એને નોટિસ કરજો કેવું દેખાય છે, કેવું લાગે છે. કોક દિવસ કોઈ નવા પ્લાન્ટ્સ દેખાઈ જાય તો એ પ્લાન્ટમાં કયા ટાઈપના રૂટ છે, પ્રોપ રૂટ છે, એડવેન્ટિશિયસ રૂટ છે કે ટેપ રૂટ છે, એવું સ્ટડી કરવાનું કોશિશ કરવાની. ઓકે, તમને મજા આવશે જેવું નવું નવું શીખતા રહેશો ને એવું. ફાઇન. So we end today's lecture here. See you next time.